તો પદમાં તારો પ્રીતમ અરે રે આજ તો ને હિરણની હદ માર્યો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે માનશો આજે પણ કોઈ ભૂત થાય, તમે એવું માનશો? અને આજે પણ કોઈને પરચા આવે એવી વાત તમે નહીં માનો, પણ આજે હું તમને વીર માંગણાવાળો એટલે કે ભાણવરની અંદર લઈને આવ્યો છું. તો વિડીયાની અંદર છેલ્લે સુધી જોજો. આપણે પોગી ગયા છીએ મિત્રો. આ એનો બહારનો વિસ્તાર છે, ભાણવરમાં જ છે, બાજુમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવર, અને ભાણવર તાલુકો જ છે મિત્રો, મોટું સિટી છે. તો મિત્રો છેલ્લે સુધી જોજો, તમને હું સાક્ષાત બતાવું છું. અને મિત્રો આ ખૂબ જૂનો પ્રાચીન મંદિર છે. અને મિત્રો આની જે તમને હું વાત કરીને કાયદેસર તમે ધ્રુજવા માંડશો. મિત્રો આપણે કીર્તિદાનભાઈ ગઢવીના ગીતમાં સાંભળ્યું છે, વડલા તારી વડલાય. અને મિત્રો આ ગીત જ એટલું મજબૂત છે કે માણસને આંખમાં આંસુ આવી જાય. જો સાચા હોય ને અત્યારના તો, ખોટાની વાત નથી, હકીકત આ છે મિત્રો. આનો જે પ્રેમ છે ને, મર્યા પછી પ્રેમ કર્યો ભૂત થઈને, હું તમને બધું જ સમજાવું બતાવું. તો છેલ્લે સુધી જોજો, લાઈવ પ્રૂફ, કોઈ ખોટી અફવા ને એવું હકીકતમાં કાંઈ છે નહીં. કેમ કે લોકોએ ખાલી ઇતિહાસ સાંભળ્યો છે, વાતું સાંભળી છે. પણ આજે હું તમને લઈને આવ્યો છું વીર માંગણાવાળાના જે મંદિર છે ત્યાં. પેલા એની સમાધિ છે, પાછળથી બતાવું, આ આગળથી પણ બતાવીશ તમને. પેલા પાછળથી જોઈ લો, આખું લોકેશન બતાવું, અને ઇતિહાસ પણ તમને હું કહી. તો છેલ્લે સુધી જોજો, જેટલો આપને ખબર પડી છે એટલો ઇતિહાસ તમને કહી. બાકી તો આનો આખી રાત ઇતિહાસ બોલે તોય ઓછું પડે સાહેબ, હકીકત. અહીંના પૂજ્ય મહંત છે મિત્રો, અહીંનો ફોટો છે, તમે જોઈ શકો છો. અને મિત્રો હવે હું તમને કહું છું, અહીંની એવી માન્યતા છે, હું વડલો પણ બતાવીશ. વડલે વીર માંગણાવાળો જે છે મિત્રો, એ અમુક વર્ષ પહેલાં મિત્રો આ એના મામાનું ગામ છે, ત્યાં રોકાવા આવેલો. અને મિત્રો રાજપૂતનો દીકરો હતો, એટલે એને ગાયો વાળવા માટે કોઈક બારવટી આવ્યા. પહેલાંના સમયમાં બારવટી આવતા, જેમ કે આપણે ગુંડા બોલીએ અત્યારના સમયમાં. તો બારવટીયા મિત્રો ગાયો વાળી ગયા હતા. ગાયો વાળવા માટે એટલે એના મામી જે છે એને ખબર હતી કે આ માંગણાવાળો છે એ દયાળુ છે, દાતાર છે, ખુમાણી છે એનામાં લોહીમાં, એટલે એ સરખો બેસે નહીં, એટલે એ ગાયો વાળવા જાશે. એટલે એના મામી જે છે મિત્રો, એને જે છે એને બંધક બનાવી લીધો દરવાજાની અંદર. એટલે કે હાકરના પેલા સમયમાં આગળિયાને એવું કંઈ હતું નહીં, એટલે દરવાજામાં હાકડ મારી દીધી. માંગણાવાળો જે છે મિત્રો, એણે હાકર તોડી અને જે બારવટિયા હતા એની પાસે ગયો અને ગાયોને પાછી વાળી. મિત્રો રાજપૂત આહિર સમાજનો આવો પેલા નિયમ હતો, ગાયો વાળવા માટે પ્રાણ આપી દેતા. આવા હજારો પાડ્યા છે ગુજરાતની અંદર, ખમીર ધરતીની અંદર, સૌરાષ્ટ્ર અને સોરઠની સુરાત ધરતીની માલિપા. તમે એકવાર આ છોકરાના ફોટા જોવો, નાના હજારો છોકરા, હજારોથી વધારે, આપણે લાખો તો ન કહી શકીએ, પણ લાખોથી ઓછા પણ નથી. એકવાર જુઓ, એટલા દીકરા આપ્યા છે. આ બધાના ફોટો આને થાબ ચડાવવા આવવી પડે અહીંયા. હું તમને બધુંય કહીશ, પહેલાં તમે જોતા જાઓ, ફોટા જુઓ એકવાર. મિત્રો આ તમે જોજો, જિંદગીની અંદર તમને કામ આવશે. પ્રેમ તો બધાય કરે, પણ આ પ્રેમમાં ઓમાં હાથી ઘોડાનો ડિફરન્સ છે સાહેબ. કારણ કે આનો હું તમને આખો ઇતિહાસ કહીશ તો તમે ખરેખર ધ્રુજી જશો, હકીકત ધ્રુજી જશો. કારણ કે આવું તમે જિંદગીમાં નહીં સાંભળ્યું હોય, નહીં જોયું હોય. તો શું છે ઇતિહાસ? એટલે મિત્રો રામવાળો મરાઈ ગયો, મતલબ કે દેવલોક પામ્યો. એને જે પહેલાંના સમયમાં ભાલા આવતા, ભાલાની બરછી શરીરમાં ગળી ગઈ, એટલે એનો જે અણી આવે, અણી ભાંગી ગઈ અને એનું ત્યાં મોત થયું એ સમયમાં. તો મિત્રો જે વડલો હું તમને બતાવીશ, એ જ વડલે ભૂત થઈ અને માંગણાવાળો આજે પણ છે, ત્યારે પણ હતો ને હજી પણ રહેશે અમર. એનો અમર પ્રેમ કથા છે. અને એની પદ્માવતી જે છે વાણિયાની દીકરી હતી, અને આ રાજપૂતનો દીકરો હતો. બંનેને આડાહોડો પ્રેમ થયો હતો. અને એ સમયનો પ્રેમ અને અત્યારનો પ્રેમમાં હાથી ઘોડાનો ડિફરન્સ છે સાહેબ. કારણ કે અમર પ્રેમ હતો, પવિત્ર પ્રેમ હતો, ખૂબ જૂનો પ્રેમ હતો. એટલે આ રીતે મિત્રોનો પ્રેમ હતો. અને લગ્ન કરવાની પણ મિત્રો વાત હતી, પરંતુ જે પદ્માવતી છે એની જાન આવી એમ હતી બીજી જગ્યાએથી. અને વડલા નીચે, જે વડલો તમને હું બતાવીશ, એની નીચે જાન રોકાણી. અને જ્યારે એના કાકા જે છે એના ઉપર લોહીના આંસુથી વીર માંગણાવાળો રડ્યો, એટલે ટીપા પડ્યા નીચે. એટલે એના કાકાને ખબર પડી, ઉપર જોયું તો ભાઈ આ તો ત્યાં તો ભાઈ માંગણાવાળા દેખાણા. અને સાહેબ એને કીધું કે તું કોણ? તો કે હું તો માંગણાવાળો. અને મિત્રો એને કીધું કે મારે પદ્મા હારે લગ્ન કરવા છે, મારી ચોપાટ અધૂરી રહી ગઈ. એટલે પહેલા સમયમાં, અત્યારે છોકરા જે ગેમ રમે છે ત્યારે ચોપાટ રમતા, એટલે મારી ચોપાટ અધૂરી રહી ગઈ છે, મારે પદ્મા હારે લગ્ન કરવા. અને મિત્રો આ વાત પદ્મા સુધી પહોંચી ગઈ, અને પદ્માને પણ થયું કે મારો માંગણાવાળો તો હજુ પણ છે. અને મિત્રો આ કહેવત છે, ગાડામાંથી જાનમાંથી જે પદ્માવતી છે, આપણે પદ્માવતી ફિલ્મ ને બધું સાંભળ્યું ને,
આ સતી પદ્માવતીનું મંદિરે હું આવ્યો છું ને હજી ઇતિહાસના ઝાઝા વર્ષ થયા નથી, પ્રૂફ છે. વિડીયો ફટાફટ શેર કરી દો અને ત્યારે પદ્માવતી મિત્રો અહીં ઉતરી જાય તો ઠીક છે, પણ કાયદેસર એની હારે લગ્ન પણ કરે છે અને એની સાથે જ રોકાઈ જાય છે, એટલે કે ભૂત સાથે રોકાઈ જાય છે. મર્યા પછી પણ જેનો પ્રેમ અમર છે એવી આ જગ્યા છે. અને એક સમય એવો પણ હતો મિત્રો, મારા બાપ દાદાએ આ વાત કરેલી છે ખૂબ જૂની, કે રાતે અહીંયા બંગલો બની જાય વડલો જે છે, આ હમણાંની જ વાત છે, બહુ હજારો લાખો વર્ષ પહેલાંની નથી હો. અને રાતે બંગલો બની જાય, સવારે બાવળના અને ઝાડ ઉગી જાય, એટલે દિવસનું જંગલ થઈ જાય અને રાતે આવું ભૂત બંગલો થઈ જાય. તો મિત્રો ત્યાં પદ્માવતી અને આ જે છે માંગણાવાળો બંને લગ્ન કરે છે આ રીતે, પણ કાયદેસર લગ્ન નહીં, કેમ કે ભૂત થઈ અને પ્રેમ કર્યો છે. લગ્ન કરતાં એનો પ્રેમ મહત્વનો હતો, માટે અહીંયા રોકાઈ જાય છે. અને આજે પણ મિત્રો આ વડલાની કહેવત છે કે કદાચ કોઈ ગંજેરી મતલબ કોઈ દારૂડિયો નહીં, મતલબ કે કોઈ ચરસ ગાંજો જે પીતા હોય ને જૂના લોકો હોય, સાધુ સંતો, એ અહીંથી નીકળે અને ફૂલ એને પ્યાસ લાગે એટલે કે પીવાનું મન થાય અને ત્યારે અહીંયા રોકાઈ જાય છે, અથવા તો આ એરિયામાંથી નીકળે છે. ત્યારે મિત્રો એવી કહેવત છે કે ખુદ આ જે છે માંગણાવાળો મિત્રો ખુદ બીજું વેશ ધારણ કરી અને દેવા આવે છે. આવો ઇતિહાસ છે અહીંનો. અને આ ઘાયલ છે આ મિત્રો હકીકત છે. રાજભા ગઢવી ખુદ આ પ્રોગ્રામમાં કહે છે કે આ વસ્તુ આખી અલગ છે, દુનિયાનો પ્રેમ સાઈડમાં રહી જાય અને આ પ્રેમ પણ સાઈડમાં રહી જાય. આવો પ્રેમ દુનિયામાં તમે નહીં જોયો હોય. અને આ સાહેબ આનો ઇતિહાસ તો હું ના બોલું એટલો ઓછો. અને થાપની વાત કરીએ તો મિત્રો નાના છોકરા હોય, અમારા આ બાજુના એરિયામાં એવી કહેવત છે થાપ ચડાવવાની, એટલે કે માનતા જેવું જ હોય, લાડવા ને આ તે નારિયેળ શ્રીફળ ને ઘણું બધું હોય નાના મોટું, એટલે આવું ચડાવવા જવાનું માનતા જેવું જ હોય છે. આ વિસ્તાર અને આખો આ સૌરાષ્ટ્રના વિસ્તારના લગભગ ગામડાની અંદર લગભગ લોકો અહીંયા જાય છે આ માનતા પૂરી કરવા. અને આ બધા જ ફોટા છે તમે જોયા આગળ પાછળ, બધા છોકરા માનતાના દીધેલા હશે, કારણ કે તો જ અહીં ફોટો લગાડવામાં આવે. મિત્રો આ એ જ વડલો છે જ્યાં વીર માંગણાવાળો થઈ ગયો છે. આ એને અગરબત્તી કરે છે, આ બધું જો. અને પદ્માવતીનો પ્રેમ અને માંગણાવાળાનો પ્રેમની તો વસ્તુ આખી અલગ છે સાહેબ. હું વખાણ ન કરું એટલા ઓછા છે, એક વખત જરૂર આવજો. આ છે દેવભૂમિ દ્વારકા જિલ્લાનું ભાણવર ગામ. ભાણવર ગામમાં જ એક્ઝેક્ટલી બાજુમાં જ છે, લગભગ અડધો પોણો કિલોમીટર છે ભાણવરથી, એટલે ભાણવર જ કહેવાય આમ તો. આ એનો વડલો છે, પ્રોપરલી વડલો જોઈ લો. અત્યારે તો કોકના ખેતર વિસ્તારની અંદર આવી ગયો છે, પણ આ વડલે આથી અમુક વર્ષો પહેલાં ભૂત બંગલો બની જતો. આ કહેવત છે ને હકીકત જ છે. રાતે બંગલો, દિવસનું ઝાડ ઉગી જાય, એટલે કે જંગલ બની જાય. અને આ હકીકત છે, આ જરાય કોઈ ખોટું નથી. તો મિત્રો આ હકીકત, આ ખાલી હું તમને પ્રેમનું નિશાન બતાવવા આવ્યું. આપણે જોઈએ ને તાજમહેલ બનાવ્યો છે, ઘણું બધું બનાવે પ્રેમ માટે, પણ આ તો ભૂત થઈને પણ પ્રેમ કર્યો છે, મર્યા પછી પણ પ્રેમ કર્યો છે, એવો આ દુનિયામાં પહેલો કિસ્સો છે. એટલા માટે જરૂરથી તમે આવજો. અને આ બધું બહારનું લોકેશન છે. હું તે આ વિડીયો ટૂંકો છે માટે જાજો ઇતિહાસ તમને નહીં બતાવી શકું. માટે મિત્રો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટની અંદર દર્શાવજો. અને આવો પ્રેમ કરવો હોય તો કરાય. હજી દુનિયા યાદ કરે છે ને, હજારો લાખો વર્ષ સુધી યાદ કરશે. આ અમર પ્રેમ હતો, આ પવિત્ર પ્રેમ હતો. આ વસ્તુ આખી અલગ છે. માટે ભાણવરની અંદર જરૂરથી આવજો. ભાણવર ગામ, દેવભૂમિ દ્વારકા જિલ્લાનું. આજ માટે એટલું જ. વિડીયો કેવો લાગ્યો જરૂરથી બતાવજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.